Hello, my dear students. I am Soham Jagad. Welcome you all in this channel, Soham Jagad. Lecture start karta pehla, Dhoran 10 na SSC board na tamam vidyarthiyo mate good news. Apni channel e have ek navi application launch kari se, jenu naam che Fine Education. Have tamare koi pan vishay na video YouTube ma aam thi tem gotvani jarur padshe nahi. कारण के हवे आपने एकज प्लेटफॉर्म ऊपर दरेक विषय शिक्षक जे तजज्ञ छे एवा विषय शिक्षकों ना लेक्चर बधा एकत्रित करी अने एक प्लेटफॉर्म ऊपर लावी दीधा छे। आ एप्लिकेशन नु नाम छे फाइन एजुकेशन अने आ एप्लिकेशन नो कोई पण चार्ज नथी, जेनी अंदर तमने दरेक विषय ना लेक्चर, तेनु मटेरियल, एनी टेस्ट अने તેની વિષયને લગતી તમામ જાણકારી જે તમને ઉપયોગમાં આવી શકે તે એમાં અપલોડ કરવામાં આવશે. આની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આઈ હોપ કે તમને આ એપ્લિકેશન ગમશે. અત્યારે બેઝિક લેવલ ઉપર તેના અંદર થોડોક ડેટા આપણે અપલોડ કરેલો છે અને સમયની સાથે તેની અંદર વધુને વધુ સારો કન્ટેન્ટ અપલોડ કરવામાં આવશે. આ એપ્લિકેશનને લગતા कोई पण सजेशन जो तमारी पासे होए तो ए हमेशा आवकार्य छे अने आ सजेशन तमे मने मारा मेल आईडी ऊपर करी शकशो अने मेल आईडी पण डिस्क्रिप्शन बॉक्स मां आपेलू छे। तो हवे स्टार्ट करिए आपणो लेक्चर। आपणे वात करता था चैप्टर नंबर 13 नी विद्युत प्रवाहनी चुंबकीय असरो, जेनी अंदर पहेलो आपणे इंट्रोडक्टरी लेक्चर जोयो। आपणे जोयु के ज्यारे कोई वाहक तार माथी विद्युत प्रवाह पसार थाय त्यारे तेनी आजू बाजू चुंबकीय क्षेत्र उत्पन्न थाय। आवु अवलोकन सौ प्रथम कोणे कर्यु? तो के ऑस्ट्रेडे आवु अवलोकन कर्यु, जे आपणने ख्याल छे। तो हवे आपणे एवु जाणवु छे के जो कोई सुरेख वाहक तार माथी, आ एक मानो के सुरेख वाहक तार छे जेना अंदर थी विद्युत प्रवाह पसार थाय, तो कई प्रकारे चुंबकीय क्षेत्र उत्पन्न थशे ए आपणे जाणवुं छे। तो एना माटे आपणे एक नानकडी प्रवृत्ति करीए। आ प्रवृत्ति माटे आपणे एक परिपथ तैयार करीए। आ परिपथमां आपणी पासे पहेला XY ए एक जाडो वाहक तार छे, एनी साथे आपणे चलित अवरोध एटले के रियोस्टेट जोडेलुं छे, जेनी साथे एमीटर, कळ अने बेटरी आ आपणे आमां जोडेलुं छे। हवे आ जे XY तार छे ए तार ने आपणे ए रीते एक पुठ्ठामांथी पसार करवानो छे जेथी आ पुठ्ठानुं समतल अने तारनुं समतल लंब रहे। तो कई रीते करशुं? कंईक आ प्रमाणे आपणुं सेटअप थशे प्रयोगनुं। आ जे पेन्सिल छे आ आपणो वाहक तार छे, एनी अंदर मैं पुठ्ठुं आ रीते लगावी दीधुं छे जेनाथी आ पेन्सिल एटले के आपणो वाहक तार अने आ जे पुठ्ठुं छे आ एक बीजाने कई रीते रहे? लंब रहे। तो आ रीते मैं गोठवणी करी। हवे आना बन्ने छेड़ेथी मैं चलित अवरोध, कळ, एमीटर अने बेटरी जोड़ेलो छे। हवे आपणे शुं करवानुं छे? हवे आ पुठ्ठानी अंदर आपणे लोखंडनो भूक्को भभरावी देवानो छे आजूबाजू, अने हवे आपणे स्विच ऑन करवानी छे। तो आ प्रकारे जरे सेटअप करी अने स्विच ऑन करिए अने पछी आपणे जोईए के आ जे लोखंडनो भूक्को छे तेना पर कोईक बळ लागू पड़े छे। हवे आपणे धीरे धीरे आ जे पुठ्ठुं छे तेने आपणे हलावशुं, तो तमे ध्यानथी जोशो तो जणाशे के आ जे लोखंडनो भूक्को छे ते एक ચોક્કસ ભાતમાં એટલે કે આકારમાં તારની આજુબાજુ ગોઠવાઈ જાય છે। તો આ કયો આકાર જોવા મળે છે? तो आकृति परथी तमने जोईने ख्याल आवे छे के आ आकार समकेंद्रीय वर्तुळाकार छे। तो तमे जोई शको छो के जे लोखंडनो भूक्को छे आ लोखंडनो भूक्को तारनी आजूबाजु समकेंद्रीय रीते वर्तुळाकारमां गोठवाई गयेलो छे। तो आपणने ख्याल आव्यो के ज्यारे वाहक तारनी अंदर, केवो वाहक तार? सुरेख वाहक तारनी अंदर विद्युत प्रवाह पसार थशे ત્યારે તેની આજુબાજુ ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કેવું હશે? તો કે આ ચુંબકીય ક્ષેત્ર એ સમકેન્દ્રીય વર્તુળાકાર સ્વરૂપે હશે। તો માટે આપણે લખ્યું કે તેની ભાત એટલે કે ચુંબકીય ક્ષેત્રની ભાત
એ સમકેન્દ્રીય વર્તુળાકાર હશે. બરાબર. હવે આપણે એ જાણવું છે કે આ જે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે આ ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ કેવી છે. તો તેના માટે આપણે પ્રવૃત્તિમાં થોડો ફેરફાર કરીએ. હવે આપણે જોઈએ કે જ્યારે વિદ્યુત પ્રવાહ એક્સ થી વાય તરફ વહે છે, એક્સ થી વાય તરફ વહે છે, ત્યારે ચુંબકીય સોય એ એક દિશામાં કોણાવર્તન બતાવે છે. બરાબર. હવે આપણે બીજી રીતે પ્રવૃત્તિ કરીએ. હવે આપણે બેટરીના બંને ટર્મિનલને ચેન્જ કરીએ, બંને ધ્રુવોને બદલાવીએ, એટલે કે જે પેલા પ્લસ હતું તેને આપણે માઇનસ કરીએ અને જે માઇનસ હતું એને આપણે પ્લસ કરીએ. તો આપણને ખ્યાલ છે કે રૈવાજિક પ્રવાહની દિશા ઉલટાશે, રૈવાજિક પ્રવાહની દિશા ઉલટાશે. તો હવે જ્યારે સ્વિચ ઓન કરી અને આપણે ચુંબકીય સોયનું અવલોકન કરીએ તો આપણને જણાય છે કે ચુંબકીય સોય પહેલા કરતા અલગ દિશામાં કોણાવર્તન દર્શાવે છે, જે આપણને દર્શાવે છે કે જ્યારે જ્યારે વાહકમાં પ્રવાહની દિશામાં ફેરફાર થાય ત્યારે ત્યારે ચુંબકીય ક્ષેત્રની દિશા પણ બદલાય છે. માટે આપણે લખ્યું કે પ્રવાહની દિશા બદલાતા ચુંબકીય ક્ષેત્રની દિશા બદલાય છે. અહીંયા મેં એના માટે એક નાનકડો ડાયાગ્રામ દોરેલો છે જે સમજૂતી માટે છે. ધારો કે નીચે તરફ પ્રવાહ વહે છે તો ચુંબકીય ક્ષેત્ર આ રીતે થાય છે. કઈ રીતે? આ રીતે, જેને ઉપરથી જોતા મને સમઘડી દિશામાં લાગે એવું. તો જો નીચે તરફ પ્રવાહ વહેતો હોય તો આ પ્રકારે હોય, તો ઉપર તરફ વહેતો હોય તો કઈ રીતે હશે? તો કે ઉપર તરફ એનાથી ઉલટું, એટલે કે જો હું ઉપરથી જોઈશ તો મને એ વિષમ ઘડી દિશામાં લાગે એ પ્રકારની દિશામાં ચુંબકીય ક્ષેત્ર હશે. હવે આપણે વાહક તારની અંદર વિદ્યુત પ્રવાહ વધારીએ. વિદ્યુત પ્રવાહ આપણે કઈ રીતે વધારી શકીએ? તમે જુઓ, પરિપથની અંદર આપણે રિહોસ્ટેટ એટલે કે ચલિત અવરોધ જોડેલો છે. તમે યાદ કરો, 12મા ચેપ્ટરમાં આપણે સૂત્ર ભણ્યા હતા V is equal to IR, જેના ઉપરથી આપણને મળે V ના છેદમાં R બરાબર I. એનો મતલબ કે I અને R એ ઇન્વર્સ પ્રપોર્શનમાં છે, એટલે કે વ્યસ્ત ચલનમાં છે. તો જો મારે I નું મૂલ્ય વધારવું હોય તો મારે શું કરવું પડે? તો કે R નું મૂલ્ય ઘટાડવું પડે, એટલે કે અવરોધનું મૂલ્ય ઘટાડવું પડે. તો હું શું કરીશ? ચલિત અવરોધમાં અવરોધનું મૂલ્ય ઘટાડીશ જેથી વિદ્યુત પ્રવાહ વધશે. તો હવે જ્યારે આ વાહક તારની અંદર વિદ્યુત પ્રવાહ વધે છે ત્યારે આપણે જોઈએ છીએ કે ચુંબકીય સોય એ વધુ કોણાવર્તન દર્શાવે છે, જે દર્શાવે છે કે જ્યારે જ્યારે વાહકમાં વિદ્યુત પ્રવાહ વહેશે ત્યારે ત્યારે તેની આજુબાજુ ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય પણ વધશે. તો માટે આપણે લખ્યું કે પ્રવાહ વધે તેમ ચુંબકીય ક્ષેત્ર વધે. માટે લખ્યું બી ઇઝ ડાયરેક્ટલી પ્રપોર્શનલ ટુ આઈ. બી એ ચુંબકીય ક્ષેત્ર માટે આપણે દર્શાવીએ છીએ અને આઈ એ વિદ્યુત પ્રવાહ માટે દર્શાવીએ છીએ. માટે બી ચલે છે આઈ. હવે આપણે પ્રવૃત્તિમાં થોડો ફેરફાર કરીએ. હવે આપણે વિદ્યુત પ્રવાહનું મૂલ્ય બદલતા નથી, પરંતુ હવે આપણું જે અવલોકન બિંદુ છે તે બદલીએ છીએ. એટલે કે હોકા યંત્ર મેં પહેલા નજીક રાખેલું હતું, હવે હું એક કામ કરું, આ હોકા યંત્રને થોડું દૂર લઈ જાઉં, તારથી થોડું દૂર લઈ જાઉં. તો તમે જોઈ શકો છો કે હોકા યંત્રમાં ચુંબકીય સોયનું કોણાવર્તન ઘટે છે. દૂર લઈ જતા ચુંબકીય સોયનું કોણાવર્તન ઘટે છે. માટે આપણે કહી શકીએ કે જેમ જેમ આપણે તારથી દૂર જઈએ તેમ તેમ ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય ઘટે છે. તો માટે આપણે લખ્યું કે તારથી અંતર વધે તેમ ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય ઘટે છે. એટલે કે બી એ તારથી અંતરના વ્યસ્ત પ્રમાણમાં છે અને વ્યસ્ત પ્રમાણનો સંબંધ આપણને ખ્યાલ છે, જેમ જેમ અંતર વધશે તેમ તેમ ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય ઘટશે અને આનાથી ઉલટું, જો અંતર ઘટશે તો ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય વધશે. હવે પ્રયોગ પરથી આપણને એ તો ખ્યાલ આવી ગયો કે જ્યારે જ્યારે વિદ્યુત પ્રવાહની દિશા બદલાશે ત્યારે ત્યારે ચુંબકીય ક્ષેત્રની દિશા પણ બદલાશે. પણ આ દિશાને પ્રયોગ કર્યા વગર સરળતાથી આપણે કઈ રીતે જાણી શકીએ?
तो एना माटे आपणी पासे छे जमणा हाथना अंगूठानो नियम। क्यो नियम? जमणा हाथना अंगूठानो नियम। आ जमणा हाथना अंगूठानो नियम कोई पण वाहक तार माथी एटले के कोई पण सुरेख वाहक तार माथी ज्यारे विद्युत प्रवाह पसार थाय त्यारे तेनी आजूबाजू कई दिशामां चुंबकीय क्षेत्र हशे आनु सूचन करे छे। तो जमणा हाथना अंगूठानो नियम आ प्रमाणे छे। धारो के आ कोई सुरेख वाहक तार छे जेमां आ प्रमाणे प्रवाह पसार थाय छे एटले के आ जमणी थी डाबी बाजू अथवा समझो तमारा माटे डाबी थी जमणी बाजू आ प्रमाणे प्रवाह पसार थाय छे। तो जमणा हाथना अंगूठानो नियम आ प्रमाणे छे के जमणा हाथना अंगूठाने वाहक तारमां विद्युत प्रवाहनी दिशामां राखता आंगळीઓની દિશા એ તેની આજુબાજુના ચુંબકીય ક્ષેત્રનું સૂચન કરે છે। ફરી વખત, જમણા હાથના અંગૂઠાને વાહક તારમાં વિદ્યુત પ્રવાહની દિશામાં રાખતા આંગળીઓની દિશા એ તેની આજુબાજુના ચુંબકીય ક્ષેત્રની દિશાનું સૂચન કરે છે। તો જ્યારે આ વાહક તારમાં આ પ્રમાણે પ્રવાહ પસાર થાય તો હું જમણા હાથનો અંગૂઠો આ પ્રમાણે રાખીશ। તો આંગળીઓ કઈ રીતે આવી? આ પ્રમાણે। એનો મતલબ આની આજુબાજુ આ પ્રમાણે સંકેન્દ્રીય વર્તુળો દર્શાવશે। માનો કે તાર આ પ્રમાણે છે અને વિદ્યુત પ્રવાહ આ રીતે બહારથી અંદર તરફ વહે છે, તો હું અંગૂઠો કઈ રીતે રાખીશ? તો કે અંગૂઠો, જમણા હાથનો અંગૂઠો અંદર તરફ જાય તેમ રાખીશ। તો આંગળીઓ કઈ રીતે આવી? તો કે આ દિશામાં। તો માટે અહીંયા ચુંબકીય ક્ષેત્ર આ રીતે મને સમકેન્દ્રીય વર્તુળાકારમાં જોવા મળશે। માનો કે દિશાને આપણે ઉલટાવીએ, હવે પ્રવાહ અંદરથી બહારની તરફ વહે છે, તો અંગૂઠો બહારની દિશામાં રાખીશ। તો આંગળીઓ કઈ રીતે આવી? તો કે આ રીતે આવી। તો માટે અહીંયા આની આજુબાજુ આ પ્રમાણે ચુંબકીય ક્ષેત્ર જોવા મળશે। વિદ્યુત પ્રવાહ ધારિત સુરેખ તારમાંથી ચુંબકીય ક્ષેત્ર જે ઉત્પન્ન થાય તેને જાણવા માટેનો બીજો એક નિયમ પણ છે। કયો નિયમ? જેને આપણે કહીશું મેક્સવેલનો કોર્કસ્ક્રૂનો નિયમ। મેક્સવેલનો કોર્કસ્ક્રૂનો નિયમ। તો મેક્સવેલના કોર્કસ્ક્રૂના નિયમ પ્રમાણે ધારો કે તારમાં વિદ્યુત પ્રવાહ આ દિશામાં પસાર થાય છે, આ દિશામાં। તો જ્યારે આપણે સ્ક્રૂને વિદ્યુત પ્રવાહની દિશામાં ધકેલવાની કોશિશ કરીએ ત્યારે આપણે સ્ક્રૂને જે તરફ ગતિ આપવી પડે આ ગતિની દિશા એ ચુંબકીય ક્ષેત્રની દિશા હશે। તમે બધાએ સ્ક્રુ ટાઈટ કર્યો હશે, તો જો તમને ખ્યાલ છે કે જો હું સ્ક્રૂને ક્લોકવાઇઝ એટલે કે સમઘડી દિશામાં ફેરવું તો તે આગળ વધશે, અને જો હું એને વિષમઘડી દિશામાં એટલે કે એન્ટી ક્લોકવાઇઝ ફેરવું તો સ્ક્રુ બહાર નીકળશે, બરાબર। તો જો વિદ્યુત પ્રવાહ આ દિશામાં જાય છે તો મારે સ્ક્રૂને આ દિશામાં ધકેલવા માટે શું કરવું પડશે? તો કે ક્લોકવાઇઝ ફેરવવો પડશે તો એ આગળ વધશે। તો માટે આ વિદ્યુત પ્રવાહ ધારિત તારની આજુબાજુ ચુંબકીય ક્ષેત્ર ક્લોકવાઇઝ દિશામાં હશે। અને માનો કે અત્યારે વિદ્યુત પ્રવાહ આ તરફ વહે છે, તો સ્ક્રૂને આ દિશામાં લાવવા માટે મારે શું કરવું પડશે? તો કે એને એન્ટી ક્લોકવાઇઝ ફેરવવો પડશે તો એ બહારની તરફ આવશે। માટે આ તારની અંદર અત્યારે ચુંબકીય ક્ષેત્ર એન્ટી ક્લોકવાઇઝ એટલે કે વિષમ ઘડી દિશામાં છે। તો આઈ હોપ કે આજે સુરેખ વિદ્યુત પ્રવાહ ધારિત તારની આજુબાજુ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય એ દરેક લાક્ષણિકતાઓ તમને ખ્યાલ આવી ગઈ છે। બીજી એક વાત કહી દઉં કે જે કોઈ પણ મુદ્દા હું બોર્ડ ઉપર લખું છું આ મુદ્દાઓ એકદમ શોર્ટમાં અને દરેક મુદ્દાઓ લગભગ એના અંદર હું આવરી લેવાની કોશિશ કરું છું। તો બને તો શોર્ટ નોટના સ્વરૂપમાં તમે આ મુદ્દાઓ તમારી નોટબુકમાં લખી શકો, જેનાથી તમને ટૂંક સમયમાં એને રિવિઝન કરવામાં કામમાં આવે। ફરી એક વખત બધાનો ખૂબ ધન્યવાદ, કારણ કે ચેનલને ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે અને આપણી એપ્લિકેશન દરેક ડાઉનલોડ કરે। જે કોઈ પણ સજેશન હોય એ મને નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેલ આઈડી છે એમાં આપે, અને એપ્લિકેશનની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે। અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, અને જો હજી સુધી ચેનલ તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો। થેન્ક યુ.